ફ્રેન્ડ્સ, તો આજે આપણે 6 પ્યુરી જોઈ, જે છે એપલ પ્યુરી, પપૈયા પ્યુરી, બનાના પ્યુરી, સ્ટ્રોબેરી પ્યુરી, અવેકાડો પ્યુરી અને અવેકાડો અને બનાના પ્યુરી. આ પ્યુરી 6 મંથ પછીના બેબી માટે બેસ્ટ ઓપ્શન છે, જે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી પ્યુરી છે. પરંતુ હા, અમુક વસ્તુઓનું ખાસ ધ્યાન જરૂરથી રાખવું જોઈએ. જ્યારે પણ બાળકોને ફ્રૂટ્સની શરૂઆત કરીએ ત્યારે શરૂઆતના 3 દિવસ સુધી એક ફ્રૂટ જરૂરથી આપવું જોઈએ. જો બાળકોને કોઈ એલર્જી જણાય, બાળકોના શરીર પર ફોડલીઓ દેખાય તેમજ લાલ લાલ રેશિસ જણાય તો તમારા ડૉક્ટરની સલાહ જરૂરથી લેવી જોઈએ અને તે ફ્રૂટ્સ બાળકોને ત્યારે જ બંધ કરી દેવું જોઈએ. તેમજ હા, બાળકોની પ્યુરીમાં મીઠું, ખાંડ અને હની બિલકુલ એડ ના કરવા જોઈએ, કેમ કે 1 વર્ષ પહેલાં બાળકોને આ 3 વસ્તુઓ બિલકુલ ના આપવી જોઈએ. જો તમને આ વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય તો બીજા મધર્સને જરૂરથી શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ.